श्रीमान आर सी फर्दू जी, श्री रूपाला जी, मेयर श्री असित भाई, मंच पर विराजमान भारतीय जनता पार्टी ना सब वरिष्ठ आगेवानो अने विशाल संख्या में पधारेला वाला मतदाता भाइयों ने बहनों, चूंटणी में आपने कारणे आपनी मदद ने कारणे अपनी लागणी ने कारण भारतीय जनता पार्टी नो भव्य विजय थयो छे। हूँ सविशेष रीते मणिनगरना मतदाताओं ऋण स्वीकार करवा माटे आव्यो छुं। अंतःकरण पूर्वक आपनो आभार मानवा माटे आव्यो छुं। जाहिर जीवन में आवो जबल्लेज बने के उम्मीदवार मात्र नामांकन भरवा आवे अने पछी आखे आखी चूंटणी दरमियान पोताना मतक्षेत्र में डोक्यू करवा सुद्धा जई न सके अने छतां अबाल वृद्ध माताओ बहनो नौजवानो आखे आखी चूंटणी ने पोताना खभे उपाड़ी ले। अहींया लाखों लोग हशे, लाखों लोग आ विस्तार में जेमने क्यारे मने मळवानो मौको नहीं मळ्यो। अनेक लोग हशे जेनी साथे क्यारे नमस्ते नहीं थयो। अनेक लोग हशे કે જેમની જોડે ક્યારે હાથ નહીં મિલાવ્યો અને છતાંય અપાર પ્રેમની વર્ષા અને ખાલી મત આપીને નહીં આખો બોજ લોકો ઉપાડી દીધો। ક્યાંય ભારતીય જનતા પાર્ટીની વ્યવસ્થામાં નાની મોટી ખોટ રહી ગઈ હોય તો સોસાયટીના મિત્રોએ, ચાલીઓના મિત્રોએ, કોલોનીના મિત્રોએ जाते चिंता करी कि भाई अहीं जरा पहुंचू नहीं, अहीं कहेवानुं बाकी छे, अहीं स्लीप पहुंची नहीं, अहीं जरा बात करवानी बाकी छे, अहीं जरा फोन करवानी जरूरियात छे। भाईओ बहनो, आ अखी चूंटणी एवी हती कि मैं समग्र चूंटणी दरमियान मात्र एक बार कमलेश भाई ने रात्र 11-12 वागे फोन कर्यो। आखी चूंटणी में शू चाले छे ए पूछवा सुद्धानो पण मैं आवश्यक नहोतुं मान्युं। मने एटलो बधो भरोसो हतो, एटलो बधो भरोसो हतो कि जागृत मतदाताओ शू सारू छे, शू नरसू छे એને ભલી ભાંતિ જાણતા હોય છે। અને બીજો મને સંતોષનો વિષય આ હતો કે મણિનગરનો મતદાતા એવું ક્યારેય માનતો નહોતો કે એને એનો ધારાસભ્ય ચૂંટવાનો છે।
ये सोए सो टका एम मानतो हतो के एने एनी गुजरात नी आवतीकाल माटे मोहर मारवानी छे। मोदी गुजरात गुजरात करे तो समझाए, पण मणिनगर नो प्रत्येक मतदाता एना मगज में पण आखे आखा गुजरात नु चित्र अने एना कारणे खूब स्वस्थ मने उमंग थी एने आ चूंटणी ने आगळ धपावी। मारे एना भारतीय जनता पार्टी ना सब कार्यकर्ताओं ने पण खूब खूब अभिनंदन आपवा छे। अभिनंदन एटला माटे नथी आपवाना के एमणे खूब मेहनत करी, कारण भाजपना कार्यकर्ताना जीवन में मेहनत लखायेली छे, एले करतो पण होय छे। पर मारे माटे आनंद ने ये बात नो हतो के मणिनगर नो कार्यकर्ता धारे तो बे वेद ऊंचो चाली सके। अमे तो नरेन्द्र मोदी ना माणसो छीए, अमे तो नरेन्द्र मोदी नी जोड़े काम करीए छीए, अमारो तो नरेन्द्र मोदी जोड़े सीधो संबंध छे, अमारो नरेन्द्र मोदी जोड़े फोटो छे, लो लो जोई लो। मारे माटे आनंद ए हतो के भाजपना नाना मोटा प्रत्येक कार्यकर्ता है जमीन थी बे मेत ऊपर उड़वाने बदले धरती पर पग राखीने काम करे। मित्र कल्पना भावनो संयम बतायो छे कार्यकर्ताओ समग्र चूंटणी दरमियान भाजपना कार्यकर्तानी वाणी वर्तन बाबत में एक पण फरियाद नथी आवी। मित्रों एक पण फरियाद नहीं, नहीं तो चूंटणी ना तामझाम नी अंदर कई पण थई शके। एनो के मणिनगर भारतीय जनता पार्टी ना कार्यकर्ताओं ने आ चूंटणी में जोड़ायेला नाना मोटा सब समर्थकों एमने कितनी मोटी जवाबदारी बाबत में जागृति बतावी छे कि भाई अहीं कई पण थशे तो देश आखा में मोटी खबर बनी जशे अने विरोधीओना हाथ में एक रोज नवो हजार मळी जशे। अने मित्रों जारे आटलू बधुं काम चालतू होय त्यारे इच्छा अनिच्छाए पण नानी मोटी भूल रही जाए ने रही जाए। एना बदले मणिनगर ना सौ मित्रों आ बाबत में एक उत्तम उदाहरण पूरु पाड्यू छे। नहीं तो आज इलेक्शन कमीशन होय छे ने ए चूंटणी वक्ते वीआईपी सीटों अलग तारवे छे अने वीआईपी सीटों ना नामे एनी देखभाल करवानी अलग व्यवस्था करे छे अने वीआईपी सीटों में तो खूब बधो तामझाम हशे, खूब बधी गड़बड़ो चालती हशे, बधुं जोवा माटेनी खूब एने रस होय छे। अने एमने खबर छे कि जरा शेर का शिकार करने का आनंद और होता है। पण मारे माटे गर्वनी वात छे मारी गैरहाजरी होवा छतां आ समग्र चूंटणी नु संचालन करनारा मित्रों ए एवी कोई चीज नियम बात करी नहीं, थवा दीधी नहीं, शिस्त नु संपूर्ण पालन कर्यु। लोकशाही ना बधा ज नियमों नो जड़बे सलाम अमल कर्यो, चूंटणी तंत्र ना बधा ज नियमों नो पूरेपूरु पालन कर्यु।
અને સામાન્ય પ્રજાને ક્યાંય હાડમારી ન થાય, ક્યાંય અગવડ ન થાય એની પૂરી કાળજી લીધી. મિત્રો, હું જરૂર કહીશ કે મણિનગરના મિત્રોનું આ ચૂંટણી સંચાલન, મણિનગરના મિત્રોનું આ ચૂંટણીનું આયોજન, મણિનગરના મિત્રોનું ચૂંટણીનું આ અમલીકરણ એક નમૂનારૂપ સિદ્ધ થશે અને દેશમાં જ્યાં મોટા મોટા માથાઓ ચૂંટણી લડતા હશે એમના માટે પણ જયારે વાતાવરણ શાંત હશે, કારણ કે જયારે ગરમા ગરમી હોય ત્યારે કોઈ કોઈનું સારું બોલે નહીં, પણ જયારે વાતાવરણ શાંત હશે ત્યારે જરૂર મણિનગરને ઉદાહરણ તરીકે નોંધ લેવામાં આવશે એવો મારો પૂરો વિશ્વાસ. ભાઈઓ બહેનો, મારો પ્રારંભ એક માત્ર એવો છે કે આ દેશની બધી સમસ્યાઓનું સમાધાન કરવું હશે તો બે બાબતો ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાની આવશ્યકતા છે. એક, સુશાસન, ગુડ ગવર્નન્સ, સુરાજ્ય, અને બીજું વિકાસ. અને બંને સાથે ચાલવા જોઈએ. મહાત્મા ગાંધીએ આપણને સ્વરાજ્ય આપ્યું અને સ્વરાજ્ય મળ્યા પછી આપણા સૌની જવાબદારી હતી, દેશના કર્ણધારોની જવાબદારી હતી કે દેશભક્તિના એ જ્વાળામાં, દેશભક્તિના એ ઉમંગ અને ઉત્સાહમાં સમગ્ર દેશને સુરાજ્ય તરફ દોરી જવો. પણ કમનસીબે આઝાદી પછીના આટલા બધા વર્ષો એ બાબતે ઉદાસીનતા સેવવામાં આવી અને આજે આપણે જેટલી મુસીબતો ભોગવી રહ્યા છીએ એના મૂળમાં સુરાજ્ય માટેની જે સોચ જોઈએ, સુરાજ્ય માટેની જે પ્રતિબદ્ધતા જોઈએ, સુરાજ્ય માટેનું જે દર્શન જોઈએ એનો સતત અભાવ વર્તાવ્યો છે. અને અભાવ વર્તાવવાને કારણે સૌએ શોર્ટકટ શોધ્યા. શાસનમાં આવેલા લોકોએ પણ 5 વર્ષની ટર્મ મળી છે, ચલો પૂરું કરીએ. સરકારો લગભગ એવી રીતે ચાલી. ભાઈઓ બહેનો, આપણે ચૂંટણી લક્ષી સરકાર એમાંથી મુક્તિ મેળવી લીધી, પ્રજાલક્ષી સરકાર એને પ્રાથમિકતા આપી. સરકારો ફાયર બ્રિગેડની જેમ કામ કરે, પ્રશ્ન આવે કે દોડે, એના બદલે પ્રશ્નો ઉભા જ ન થાય એવું આગોતરું આયોજન કરીને લોકહિતનું કામ કેમ કરાય એની ચિંતા કરી. અને પરિણામે આજે ગુજરાતની અંદર બદલાવ આવ્યો છે અને એની સાથે સાથે વિકાસ તે મહાત્માએ આપ્યો. અને વિકાસ પણ સર્વસ્પર્શી હોવો જોઈએ, સર્વસમાવેશક હોવો જોઈએ, સર્વપ્રિય હોવો જોઈએ. નહીં તો ભૂતકાળમાં નદીની પેલે પાર જાઓ એટલે એક અમદાવાદ, નદીની આ પાર આવો તો બીજું અમદાવાદ, પૂર્વના પટ્ટે જાઓ તો શોધવું પડે કે આમાં અમદાવાદ છે ક્યાં. અને એનું મૂળ કારણ વિકાસની બાબતમાં એક સમદ્રષ્ટિ જોઈએનો અભાવ હતો. આજે અમદાવાદના પશ્ચિમનો જે રીતે વિકાસ થાય એ જ રીતે અમદાવાદના પૂર્વનો વિકાસ થાય.
नहीं तो अहमदाबाद पूर्व विस्तार में रहना विद्यार्थी एने भणवू हो तो सवारे वहला उठी ने बसों पकड़ी ने चेक पश्चिम में जाए त्यारे एनो मेल पड़तो आवड़ा मोटा विशाल अहमदाबाद में शिक्षण नु माळखू पण डिसेंट्रलाइज हो तो केटली सुविधा एटलो नानो विचार पण कम नसीबे भूतकाळ में एनी तरफ ध्यान न अपाय अने आपणे ध्यान एटला माटे आपी शक्या कारण आपणे प्रजानी वच्चे सरकार चलावीए छे सरकार प्रजामय होय छे निर्णय प्रक्रिया प्रजानी आशा आकांक्षाओमांथी परिपक्व बनीने निकलती होय छे विकास नुं दर्शन जन आकांक्षाओ साथे जोडायेलुं होय छे अने एना कारणे शक्य बनतुं होय छे। भाईओ बहेनो परिवर्तन केवी रीते लावी शकाय एक नानकडो प्रश्न एना उकेल माटेनो जे रस्तो गुजराते शोध्यो छे दाखला तरीके अपना गुजरात में कपास की खेती खूब विकसी छे खिली उठी छे गामों गाम खेडूत तो कपास वावता थया छे पण ए कपास ने जो विश्व बजार न मळे दुनिया नी अंदर भारत नो कपास न वेचाय तो भारत में केना एटला खरीदार न होय अने खरीदार न होय तो कपास ना भाव गगड़ी जाए अने गगड़ी जाए तो खेडूत बर्बाद थई जाए हमेशा आपने डिपेंडेंट रहेवू पड़े केंद्र सरकार नी निकास नी नीति ऊपर अने केंद्र सरकार नी निकास नी नीति हमेशा अवढवमां रही छे उतार चढ़ाव वाली रही छे क्यारेक मन फावे तो कपास नो निकास थवा दे क्यारेक मन फावे तो कपास नो निकास न थवा दे। गए वर्षे गुजरात में खेडूतों ने 7,000 करोड़ रूपया नो नुकसान मात्र भारत सरकार नी खोटी नीति ने कारणे आनो उपाय शुं मात्र भारत सरकार कहीने बेसी रहेवू तो ये तो पालवे नहीं भारत सरकार कहीं नक्की करे इन राज्यों ने बेसा रहे वो ये पर पालवे नहीं आपने एक रस्तो शोधी काढ़ो आपने नक्की करियो कि आपने कपास ने मूल्य वृद्धि करवाने दिशा में आगे वधीशु अने मैं एक फाइव एफ फॉर्म्यूला बनाया एप पहलो एटले फार्म बीजो एप एटले फाइबर तीजो एप एटले फेब्रिक चौथो एप एटले फेशन अने पांचमो एप एटले फॉरेन ज्यां रू होय ज्यां रू पैदा थाय त्यां जेनो तार तैयार थाय ज्यां तार तैयार थाय त्यां जेमांथी कापड़ बने ज्यां कापड़ तैयार थाय त्यां ज रेडीमेड गार्मेंट बने अने ज्यां रेडीमेड गार्मेंट रेडी थाय त्यांथी नजदीकमां नजदीकना पोर्ट थी दुनियाना बजारमां रेडीमेड गार्मेंट जाय अने एना माटे आपणे एक टेक्सटाइल पॉलिसी लावे अने मित्रो हुं विश्वासथी कहुं छुं के गुजरातना कपास पकवता खेडूत एटलुं बधुं मूल्य मळवानी गेरंटी उभी थशे अने दुनियामां हिंदुस्तान में पण सौथी वधारे रोजगारनी तक छे खेती में अने खेती पछी सौथी वधारे रोजगार कोई आपतो होय तो टेक्सटाइल इंडस्ट्री आपे छे अने टेक्सटाइल इंडस्ट्री में आपणे नवी पॉलिसी लाव्या छे एना कारणे गुजरात में ज्यां ज्यां कपास पाकतो छे त्यां मोटा मोटा टेक्सटाइल पार्क बनशे अने आ वखते जान्युआरी में वायब्रंट गुजरात ग्लोबल इन्वेस्टर समिट 9-10-11 जान्युआरी थवानु छे 8 तारीखे एक भव्य प्रदर्शन उद्घाटन थवानु छे अने एमां मेन एम्फेसिस आ टेक्सटाइल इंडस्ट्री नो छे।
અને એક દિવસ એવો હશે સમગ્ર હિન્દુસ્તાનનો ટેક્સટાઇલ હબ કોઈ હશે તો એ ગુજરાત હશે. અને 25 લાખ કરતા વધારે નવજવાનોને રોજગારીની તક ઉભી થશે. આ નાની ઘટના હતી મિત્રો, તો કપાસનું તો સમાધાન થશે પણ દેશના ગુજરાતના નવજવાનોની રોજી રોટીનો પણ પ્રબંધ થશે. અને બીજું, વૈશ્વિક વ્યાપારની દુનિયામાં ગુજરાતી વ્યાપારી વિશ્વ વ્યાપારની અંદર પોતાનો પગદંડો જમાવશે. જે ગઈકાલે કપાસ વેચતો હતો એ આજે રેડીમેડ કપડા વેચશે. કહેવાનું તાત્પર્ય એ છે કે મિત્રો, પ્રશ્નોના નિરાકરણ માટે ટુકડાઓમાં વિચારવાને બદલે પ્રશ્નોના નિરાકરણ માટે એક ઇન્ટિગ્રેટેડ એપ્રોચ હોય તો સુપરિણામ લાવી શકાય છે. અને આ બધી બાબતો ત્યારે જ બનતી હોય છે કે તમે વિકાસને વરેલા હો, તમે ગુડ ગવર્નન્સને પ્રાધાન્ય આપતા હો, અને એના કારણે આ શક્ય બનતું હોય છે. બીજી વસ્તુ મિત્રો, ઘણીવાર શું હોય છે કે કોઈ એકાદ કામ કરીએ તો રાજકીય કારણોસર લોકો ફરિયાદો કર્યા કરે, આ નથી કર્યું, આ નથી, આ કંઈ નથી કર્યું. પણ જો ચીજોને ધીરજથી જોવામાં આવે તો ધ્યાનમાં આવે કે તબક્કાવાર એક સ્પષ્ટ દર્શન હોય તો કેવું પરિણામ મળે છે. એક બીજું ઉદાહરણ આપું. આપણા ગુજરાતમાં હું જયારે પહેલી વાર મુખ્યમંત્રી બન્યો ત્યારે કન્યા કેળવણીમાં આપણી હાલત બહુ કફોડી હતી, દર્દનાક હતી. અને મેં જવાબદારી લીધી, મનથી નક્કી કર્યું કે આ સ્થિતિ બદલવી છે. ગામો ગામ ગયા, દીકરીઓને ભણાવવાના માટેનું અભિયાન ચલાવ્યું. દર જૂન મહિનામાં 44 ડિગ્રી ટેમ્પરેચરમાં આખી સરકાર ગામડે ગઈ. અને આજે સ્થિતિ એવી છે કે 100એ 100% ભણવાની ઉંમરની દીકરીઓ નિશાળે જવા માટે છે. એના માટે જરૂરી શાળાનો ઓરડા બનાવ્યા, એના માટે જરૂરી શાળાની અંદર શિક્ષકોની ભરતી કરી, એના માટે બજેટ ફાળવ્યું. હવે દીકરીઓ ભણી ગણીને આગળ આવી તો 7માનું ગામડામાં જ 8મું ધોરણ કર્યું. પછી ધ્યાનમાં આવ્યું કે આમાં ક્વોલિટેટિવ ચેન્જ લાવવો જોઈએ તો ગુણોત્સવ લાવ્યા. પછી એમ લાગ્યું કે ભાઈ આ જ્યોતિગ્રામ યોજનાથી ગામડે ગામડે વીજળી પહોંચી છે, હવે એ વીજળી સ્કૂલમાં પણ આપો, સ્કૂલમાં વીજળી આપી. પછી થયું કે નહીં, આજનો ગામડાનું બાળક પણ આધુનિક જીવન શીખે અને એટલા માટે ગામડે ગામડે સ્કૂલોમાં પહેલા વીજળી આપી, પછી કોમ્પ્યુટર આપ્યું. અને હવે મિત્રો, મેં ભારત સરકાર પાસેથી એક સેટેલાઇટ ભાડે લીધો છે. અને અને મજા એવી છે કે મેં જયારે ભારત સરકારને પત્ર લખ્યો કે અમને એક સેટેલાઇટ આપો તો એમના માટે આશ્ચર્ય થયું કે સામાન્ય મુખ્યમંત્રી શું માગતા હોય, ઘઉંનો કોટા વગાડવાનું માગતા હોય, કેરોસીન માગતા હોય, આવા બધા પત્રો જતા હોય, ત્યારે મારો પત્ર ગયો સેટેલાઇટ માટે. તો 1.5 વર્ષ તો સમજવામાં ગયા એમને કે આનું કરવું શું. આખરે એમને મને 36 મેગાહર્ટ કેપેસિટી વાપરવા આપી છે. પહેલો મારો હેતુ એ છે કે આવનારા દિવસોમાં ઉત્તમમાં ઉત્તમ શિક્ષક અમદાવાદ કે ગાંધીનગરમાં રહીને લોંગ ડિસ્ટન્સ એજ્યુકેશનથી ગુજરાતના દૂર સુદૂર ગામડાના ગરીબમાં ગરીબ વિદ્યાર્થીને પણ અહીં બેઠા ઉત્તમ શિક્ષણ આપી શકાશે. હવે મિત્રો, શરૂઆત કન્યા કેળવણી 44 ડિગ્રી ટેમ્પરેચરમાં ફરી ફરીને ઘેર આવવાની શાંતિ લઈને સેટેલાઇટ થ્રુ લોંગ ડિસ્ટન્સ એજ્યુકેશન સુધી એક પછી એક અનફોલ્ડમેન્ટ કરીને સમગ્ર વિજનના દર્શન થાય છે. તો મિત્રો, ગુજરાતે આજે જે સમગ્ર દેશ અને દુનિયામાં ગુજરાતના વિકાસની ચર્ચા થાય છે એનું કારણ પહેલા આમ હતું, પેલા આમ આમ થયું છે, એટલા પૂરતું સીમિત નથી. એ તો બધાને દેખાય છે. હું ઘણી વાર લોકોને કહું કે ભાઈ કાંકરિયા પહેલા નહોતું, હતું નહોતું, પણ પહેલાના નેતાઓને કાંકરિયા દેખાણું નહોતું, મને દેખાણું. અને મને ખબર પડી કાંકરિયા એમ કેવો બદલ આવે. બદલ આવ્યો છે ભાઈઓ,
હવે આને વિકાસ કહેવાય કે ના કહેવાય? પણ આના માટે સુરાજ્યવાળી જે કલ્પના છે ને એ ઇનહેરન્ટ હોવી જોઈએ, તો શક્ય બને. તમે જો કાંકરિયા તો બનાવીને આપણે અટક્યા નહીં. દર વર્ષે 25 ડિસેમ્બર થી 31 તારીખ સુધી એક વીક કાંકરિયા કાર્નિવલ ઉજવીને કાંકરિયાનું માર્કેટિંગ કર્યું. આજે 1 કરોડ કરતા વધારે લોકો કાંકરિયા આવતા થઈ ગયા. ગરીબ મધ્યમ વર્ગનો માનવી ક્યાંક જેવો ક્યાં જાય? ચલો ભાઈ કાંકરિયા જાય છે. ચીજો મિત્રો નાની નાની હોય છે પણ કેટલું બધું પરિવર્તન લાવી શકતી હોય છે એનું આ ઉદાહરણ છે. અને ઘણી વાર લોકો નાગરિકોને દોષ દેતા હોય છે, નાગરિકોને કઈ હોતું નથી, નાગરિકો આમ હોય છે. એવું નથી હોતું મિત્રો. તમે જો આપણે બીઆરટીએસ ના બસ સ્ટેશનો બનાવ્યા છે, મારી ટીકા થતી હતી, આટલા મોંઘા બસ સ્ટેશનો, આવા બધા 5 સ્ટાર બસ સ્ટેશનો, એવી રીતે મારા છોતરા કાઢતા હતા લોકો. પણ આજે તમે જુઓ બીઆરટીએસ ને 3-3.5 વર્ષ થઈ ગયા, આ બસ સ્ટેશનનો આ નાગરિકોએ એક કાચ સુદ્ધા તોડ્યો નથી, પણ કમનસીબે લોકો પ્રજાની આ જે શક્તિ છે એને પહેચાનતા નથી. ભારતીય જનતા પાર્ટીની વર્તમાન સરકારની વિશેષતા આ છે કે એ જનતામાં પડેલી ઇનહેરન્ટ ક્વોલિટી જે છે, જનતા જનાર્દનને અંદર પડેલી જે શક્તિઓ છે એના પ્રત્યેનો પૂરો ભરોસો છે. અને મારો તો ગજબ ભરોસો છે કે આ દેશના નાગરિકો અપ્રતિમ શક્તિના સ્વામી છે, માત્ર એને અવસર આપો. અને ગુજરાત સરકાર નાગરિકોને અવસર આપવાની કામને પ્રાથમિકતા આપે છે. અને જ્યાં જ્યાં નાગરિકોને અવસર આપ્યો છે ત્યાં એ શહેર ખીલ્યું છે, એ ગામ ખીલ્યું છે, એને અનેક બધા પરિવર્તનો કર્યા છે. ખેર ભાઈઓ બહેનો, દેશ અને દુનિયાને વિકાસની વાત સ્વીકારવી પડી છે. આવનારા દિવસોમાં દેશની રાજનીતિના કેન્દ્ર બિંદુમાં સુરાજ્ય અને વિકાસ આ મુદ્દા અનિવાર્યપણે રહેવાના છે. અને એ હિન્દુસ્તાનની રાજનીતિમાં બદલાવ લાવવાનો યશ કોને જાય તો ગુજરાતના 6 કરોડ નાગરિકોને જાય છે. એ કોઈ પ્રલોભનમાં પડ્યા નહીં, ધાક ધમકીઓથી ડર્યા નહીં. ગુજરાત વિરોધી પ્રચાર અભિયાનથી ડગ્યા નહીં, ગુજરાતને ચલિત કરવાની લાખ કોશિશો છતાં ગુજરાત ચલિત ન થયું. જૂઠાણા અપપ્રચાર એની આંધી ચાલી તો પણ ગુજરાતનો મતદાતા, ગુજરાતનો નાગરિક એણે જે નિર્ધાર કર્યો તમે જરાય એની આચનામાં દીધી. આ જે ગુજરાતના મતદાતાઓની મક્કમતા છે, આ ગુજરાતના મતદાતાઓની જે પ્રતિબદ્ધતા છે એના કારણે વધુ સારું કરવાની હામ ઉભી થતી હોય છે. અને મિત્રો આપ જાણો છો કે પહેલી 2 ટર્મ મેં જે કામ કર્યું હોય, કારણ હું પહેલી વાર મુખ્યમંત્રી બન્યો ને ત્યારે મુખ્યમંત્રીની ચેમ્બર ક્યાં છે મને ખબર નહોતી. અને આજે જયારે હું કામે ચડું છું ત્યારે મારી પાસે 10-12 વર્ષનો અનુભવ થયો, ભાથું છે, ભંડાર છે મારી પાસે. લોકો સાથે મારો સીધો નાતો છે, પ્રજા માણસની આશા આકાંક્ષાઓ હું સમજી શક્યો છું, નવજવાનોના સામર્થ્યને હું જાણી શક્યો છું. માતાઓ બહેનો ગુજરાતના વિકાસની અંદર કેટલો રસ લઈ શકે છે, યોગદાન આપી શકે છે એનો મને પૂરો અંદાજ આવ્યો છે. કુદરતી સંસાધનો શું પડ્યા છે એનો શું ઉપયોગ છે કરી શકાય એની મને સમજણ પડી છે ભાઈઓ બહેનો. અને તેથી અત્યાર સુધીમાં મેં જે કામ કર્યું છે એના કરતા આગામી 5 વર્ષ
अनेक रीते उज्जवल रहेशे एवो आपने विश्वास आपवा मांगु छुं। भूतकाळना कोई पण कार्यकर्ता कार्यकाळ करता एनी स्पीड वधारे हशे, एनो व्याप वधारे हशे, एनी गहनता वधारे हशे, एनी ऊंचाई पण एटली वधारे हशे एवा पूरा विश्वास साथे आप सबना आशीर्वाद साथे भाइयों बहनों फरी एक बार पांच वर्ष माटे आप सबनी सेवा करवानी मने तक मिली छे, मारी पार्टी ने तक मिली छे। अने हुं फरी कहुं छुं मित्रों, कदाच समय वधतो ओछो मने जगह आपी शकतो होईश, पण आप भरोसो राखजो मारथी हुं क्यारे कशुं नहीं बने जेनाथी आपने ओछू आवे। आपे मारा में विश्वास मूक्यो छे एक प्रतिनिधि तरीके, ए विश्वास ने परिपूर्ण करवानो प्रयास पूरो करीश। अने साथे साथे मने पूरो विश्वास छे कि मारा भारतीय जनता पार्टी ना कार्यकर्ताओ अने आप सौ नागरिको पण आ विस्तारना प्रतिनिधि छो, आप ज धारासभ्य छो, आप ज एना नेता छो, अने मने खातरी छे आप पण एटला ज उमंग अने उत्साह थी आ समग्र विस्तारना विकास नी अंदर खभे खभो मिलावीने आपणे बधा काम करीशुं। फरी एक वार आपनी लागणी बदल, आपनी मदद बदल, आपना प्रेम बदल अंतःकरण पूर्वक आभार मानू छू। फरी 25मी तारीखे कांकरिया कार्निवल ना उद्घाटन माटे आवीश, त्यारे जरूर मळीशुं आपणे। भारत माता की, भारत माता की। भारत माता की। आज की आ मणिनगर विधानसभा ने विजय सभा में उपस्थित अपना सबना लोक लाड़िया मुख्यमंत्री श्री अपना प्रदेश अध्यक्ष आरसी भद्दूश्री और अपना राष्ट्रीय उपाध्यक्ष श्री पुरुषोत्तम रूपाला जी नो मणिनगर विधानसभा वती आपनो आभार मानिए छे। मंच पर उपस्थित सब धारासभ्य श्रीओ आपनो भी मणिनगर विधानसभा वती अमे अंतःकरण पूर्वक आभार मानिए छे। उपस्थित जन जनता नो भी भारतीय जनता पार्टी मणिनगर विधानसभा वती समग्र टीम वती अमे आप सबनो आभार मानिए छे। वंदे। हेलो, आपणे सौ भारत माता की जय। माननीय मुख्यमंत्री आपणी વચ્ચેથી વિદાય લે ત્યાં સુધી બોલીશું ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, વંદે दोस्तों, माना कि अंधेरा घना है, माना रात अंधेरी है अंधेरा घना है, लेकिन दिया जलाना कहां मना है। आओ दोस्तों दिया जलाएं, आओ दोस्तों दिया जलाएं।